ધોરણ 5મું વિષય કોમ્પ્યુટર તો ચેપ્ટર 4 એનું સ્વાધ્યાય જોઈએ। સૌથી પહેલા વિકલ્પ આપેલા છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો। પહેલો વિકલ્પ MS વર્ડ 2010 પ્રોગ્રામ કયા પેકેજનો ભાગ છે? જવાબ આવે છે બી MS ઓફિસનો। બીજું, MS વર્ડ 2010 એ કયા પ્રકારનો પ્રોગ્રામ છે? જવાબ આવે છે ડી વર્ડ પ્રોસેસર। ત્રીજું, વર્ડ પ્રોસેસિંગ એટલે શું? તો જવાબ આવે છે ડી માહિતીના પત્રકને તૈયાર કરવા, માહિતી પત્રકને કાયમી સંગ્રહ કરવો, માહિતી પત્રકનું એડિટિંગ અને ફોર્મેટિંગ કરવું। તો આપેલા બધાનો જવાબ આવે એટલે જવાબ આવશે ડી। ચોથું, નીચેનામાંથી કયું સોફ્ટવેર કે પ્રોગ્રામ વર્ડ પ્રોસેસર નથી? જવાબ આવે છે બી નોટપેડ। પાંચમું, MS વર્ડ 2010 પ્રોગ્રામમાં કેટલી ટેબ આવેલી હોય છે? જવાબ આવે છે સી 8। છઠ્ઠું, MS વર્ડ 2010 પ્રોગ્રામમાં કઈ ટેબ આવેલી નથી? જવાબ આવે છે સી ડિઝાઇન। સાતમું, MS વર્ડ 2010 પ્રોગ્રામમાં ડોક્યુમેન્ટ કે ફાઇલનું પૂર્વ નિર્ધારિત નામ કયું જોવા મળે છે? જવાબ આવે છે એ ડોક્યુમેન્ટ 1। આઠમું, ડોક્યુમેન્ટને કાયમી સંગ્રહ કરવાની શોર્ટકટ કી કઈ છે? સી જવાબ Ctrl+S। નવમું, MS વર્ડ 2010 ના દરેક ડોક્યુમેન્ટને કયું એક્સટેન્શન લાગે છે? જવાબ આવે છે બી DOCX। દસમું, સમગ્ર ડોક્યુમેન્ટની નકલ તૈયાર કરવા માટે કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? જવાબ આવે છે સી સેવ એસ। MS વર્ડ 2010 વિન્ડોની સૌથી ઉપરના ભાગમાં જોવા મળતા આડા પટ્ટાને શું કહે છે? સૌથી ઉપરના ભાગમાં આડા પટ્ટાને સી ટાઇટલ બાર કહે છે। 12મું, MS વર્ડ 2010 માં ટાઇટલ બારની જમણી બાજુએ કેટલા કંટ્રોલ બટન આવેલા હોય છે? જવાબ આવે છે એ 3 બટન। ત્રીજું, MS વર્ડ 2010 માં સ્ક્રીનમાં સૌથી મોટો વિસ્તાર કોણ ધરાવે છે? બી ડોક્યુમેન્ટ વિન્ડો। 14મું, MS વર્ડ 2010 ની ડોક્યુમેન્ટ વિન્ડોમાં જોવા મળતી ઊભી ઝબૂકતી લીટીને શું કહે છે? સી કર્સર કહે છે। 15, MS વર્ડ 2010 માં નવો દસ્તાવેજ તૈયાર કરવાની શોર્ટકટ કી કઈ છે? જવાબ આવે છે બી Ctrl+N। નીચેની ખાલી જગ્યા પૂરો। MS વર્ડમાં સ્ક્રીનની સૌથી ઉપરના ભાગમાં ટાઇટલ બાર જોવા મળે છે। બીજું, MS વર્ડ ખાલી જગ્યા કંપનીએ તૈયાર કરેલ એપ્લિકેશન છે માઇક્રોસોફ્ટ। ત્રીજું, MS વર્ડમાં નવો ડોક્યુમેન્ટ તૈયાર કરવા ખાલી જગ્યા કમાન્ડનો ઉપયોગ થાય છે? જવાબ આવે છે ન્યૂ। ચોથું, MS વર્ડમાં ડોક્યુમેન્ટને કાયમી સંગ્રહ કરવા માટે સેવ કમાન્ડનો ઉપયોગ થાય છે। પાંચમું, MS વર્ડને બંધ કરવા માટે ખાલી જગ્યા શોર્ટકટ કી છે Alt F4। છઠ્ઠું, MS વર્ડમાં ખાલી જગ્યા સ્ક્રોલ હોય છે, 2 સ્ક્રોલ બાર હોય છે। સાતમું, રિબિનમાં પ્રથમ જોવા મળતી ટેબ ફાઇલ છે તેને ખાલી જગ્યા પણ કહે છે, તેને મેનુ પણ કહે છે। આઠમું, એપ્લિકેશન કે પ્રોગ્રામના સૌથી નીચેના ભાગમાં ખાલી જગ્યા જોવા મળે છે, સ્ટેટસ બાર જોવા મળે છે। નવમું, MS વર્ડમાં અગાઉ બનાવેલ ડોક્યુમેન્ટને ખોલવા માટે ખાલી જગ્યા કમાન્ડ ઉપયોગ થાય છે ઓપન। 10મું, MS વર્ડ ડોક્યુમેન્ટને પ્રિન્ટ કરવા ખાલી જગ્યા કમાન્ડ ઉપયોગ થાય છે પ્રિન્ટ। હવે નીચેના વિધાનો ખરા કે ખોટા, રાઈટ કે રોંગની નિશાની કરીને જણાવો। પહેલું જોઈએ, MS વર્ડ એ પ્રેઝન્ટેશન પ્રોગ્રામ છે, ખોટું। MS વર્ડ એ ઓપન ઓફિસ પેકેજનો ભાગ છે, ખોટું। MS વર્ડ 2010 માં 9 ટેબ આવેલી છે, ખોટું। સેવ કમાન્ડ હોમ ટેબમાં આવેલો છે, ખોટું। MS વર્ડ વિન્ડો સૌથી ઉપર મેનુ બાર જોવા મળે છે, ખોટું। MS વર્ડ સ્ક્રીનને વચ્ચેના ભાગમાં કર્સર જોવા મળે છે, સાચું। MS વર્ડ દસ્તાવેજ સંગ્રહ કરવાની શોર્ટકટ કી Ctrl+O છે, ખોટું। MS વર્ડ બંધ કરવા માટે ફાઇલ ટેબમાં ક્લોઝ કમાન્ડનો ઉપયોગ કરવામાં આવે છે, ખોટું। MS વર્ડમાં ડોક્યુમેન્ટની નકલ કરવા માટે F12 કીનો ઉપયોગ થાય છે, સાચું। 10મું, MS વર્ડ બંધ કરવા માટે Alt+F3 નો ઉપયોગ થાય છે, ખોટું। હવે જોડકા જોડવાના છે। ન્યૂની સામે આવશે ડી, શું આવશે ડી એટલે Ctrl+N। ઓપનની સામે આવશે સી, સી એટલે Ctrl+O।
સેવ ની સામે આવશે ઈ એટલે કંટ્રોલ એસ. ચોથું પ્રિન્ટ ની સામે આવશે બી કંટ્રોલ પી. પાંચમું સેવ એસ ની સામે આવશે F12. છઠ્ઠું એક્ઝિટ ની સામે આવશે કંટ્રોલ પ્લસ F4. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પેલું જોઈએ વર્ડ પ્રોસેસિંગ એટલે શું. કોઈ પણ પત્ર, દસ્તાવેજ જેવા માહિતી પત્રકને તૈયાર કરવા તેનું એડિટિંગ અને ફોર્મેટિંગ કરવું એટલે વર્ડ પ્રોસેસિંગ. બીજું MS વર્ડમાં રહેલી કોઈ પણ બે ફેસિલિટી જણાવો. પેલું નવું ડોક્યુમેન્ટ બનાવી શકાય છે, ડોક્યુમેન્ટમાંથી કોઈ શબ્દ શોધી શકાય છે, નકલ તૈયાર કરી શકાય છે. ત્રીજું MS વર્ડ 2010 શરૂ કરવાની રીત જણાવો. સ્ટાર્ટ આઇકન ઉપર ક્લિક કરી માઇક્રોસોફ્ટ ઓફિસ ઉપર ક્લિક કરી માઇક્રોસોફ્ટ વર્ડ 2010 ઉપર ક્લિક કરો. ચોથું MS વર્ડમાં રહેલ ટેબના નામ જણાવો. ફાઇલ, હોમ, ઇન્સર્ટ, પેજ લેઆઉટ, રેફરન્સ, મેઇલિંગ, રિવ્યુ, વ્યૂ વગેરે. પાંચમું ટાઇટલ બાર વિશે સમજાવો. MS વર્ડમાં સ્ક્રીનની સૌથી ઉપરના ભાગમાં એક હોરિઝોન્ટલ બાર જોવા મળે છે જેને ટાઇટલ બાર તરીકે ઓળખવામાં આવે છે. છઠ્ઠું ક્વિક એક્સેસ ટૂલબારમાં કઈ માહિતી જોવા મળે છે. ક્વિક એક્સેસ ટૂલબારમાં ઓપન, સેવ, અન્ડુ, રીડુ વગેરે કમાન્ડ આવેલા છે. સાતમું સ્ટેટસ બારમાં કઈ માહિતી જોવા મળે છે. સ્ટેટસ બારની ડાબી બાજુ પર પેજ નંબર તથા વર્ડ કાઉન્ટ અને જમણી બાજુએ પેજ લેઆઉટ, વ્યૂ તથા ઝૂમ સ્લાઇડર જોવા મળે છે. આઠમું સેવ કમાન્ડનો ઉપયોગ જણાવો. સેવ કમાન્ડની મદદથી કરંટ ડોક્યુમેન્ટને કાયમી સંગ્રહ કરી શકાય છે. નવમું ઓપન કમાન્ડનો ઉપયોગ જણાવો. આ કમાન્ડની મદદથી અગાઉ સંગ્રહ કરેલી ડોક્યુમેન્ટને તમે ખોલી શકો છો. 10મું પ્રિન્ટ કમાન્ડનો ઉપયોગ જણાવો. આ કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટને પ્રિન્ટ કરી શકાય છે. તો અહીં આપણું ચેપ્ટર છે તે પૂરું થાય છે. થેન્ક યુ.